લાડવા ચોખાજીના લાડવા ગુંદના પ્યોર ગુંદના લાડવા આયા જી ચોપડેલા લાડવા આયા લે હેડો હેડો લેવા હોય તો લાડવા સાથે મેથીએ લાવી છે કોઈને કળતર ના થાય ભાઈ હેડો હેડો જલ્દી જલ્દી મારો બેટો કોક આઈટમ હારી વેચતો લાગે છે મારે ઓને ઊભો રાખવો પડશે લાડવા લ્યો લાડવા ચોખાજીના ચોપડેલા લાડવા લ્યો ભાઈ લાડવા તારી હું વેચો છો લે હા અલ્યા લાડવા જોતા હોય તો લાડવા છે ભાઈ સારું વેચો લાગે બેક તો હારી આવે છે હે ચોખાજીના ગુંદના જોવા લાડવા દેજે લે અલ્યા બેટું લાડવા જબરજસ્ત છે લે તાણી હા ઉતારવું નહીં ઉપર જ રાખો લાડવા તો મારા આપડા મેક તો હારી આવે છે તમારે લેવા હોય તો ઉતારવા જ પડે કે એટલે જીનાસી કે દાલદા જીનાસી લે હા ભાઈ મેક તો હારી દાલદા જીની આવે એ તો તન ગમતા હોય ભાઈ હા તો તું તાર લઈ જા ના ગમતા તો આપણા હરુપાન ના હાલવાના નહીં જો ભાઈ હરુપાન ને ચેન લેવાસી લે ઓમો જેવું નોશેલું ખબર પેલી ફસ ફસ કહેવાય એ નોશેલી પાઈ પેલા શું કહેવાય પેલા ગંઠોળા કળતર ના થાય શિયાળામ એવું છે ઊંઠ હા કાળા મરી બધા ગરમ મસાલા નોશેલા અને તાર લેવા હોય ને ભાઈ તો 501 રૂપિયા કિલો 500 રૂપિયા કિલો વતાસી લે બરાબર ભાઈ હા મારે નહીં જોતા આટલા મુગા લે મારી વાત સાંભળ તમે ઘેર તો કીધું બુણી કરાવવા આવું પણ તું તો ભાવમાં બેહતો નહીં લે હા યાર મારે નહીં પુહાતું ચીકુનો ભાવ કીધો તે એ તો ભાઈ બધોય કીધો હ ભાઈ યાર ગુંદના મસાલાના બેતવા હળગાવવાનો ચૂલો હળગાવવાનો સગડી હળગાવવાની બધાનો ભાવ છે તું બધું હળજાઈ જાય મારે નહીં જોતા તારા લાડવા ના લેવા તો કોઈ વાંધો નહીં હા મારા આટલા મુગા લાડવા ઘેર લઈ જાવ તો મારે તો મજા આવી જાય ઘેર કોઈને કળતર નહીં થાય વહુના કે ભાભી તો બધી કળતર જ છે લઈ જા આટલા મુગા લાડવા ખાઈને મરી જવું છે કુ હા ભાઈ તમારી ઈચ્છા તો શિયાળામાં કળતર થાય જ જાય અરે લાડવા ખાવા મટી જા હું વિચારું પેલા વિચારીને કહું તને જો વિચારીને કહું તને ઘણા ગ્રાહક આવે તમારું હા એ તો મારે તો સાપ મારી ખાલી ખોટા લોહી પીવા ચોથી આવા ગ્રાહક આવી